હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ અગેન. વેલ, આજે એક આપણું નેશનલ બર્ડ મળ્યું છે મને મારા ફાર્મમાંથી. એકચ્યુઅલી એનો આ પગ જો તમે જોઈ શકો છો એ ઇન્જર્ડ છે અને એના લીધે વેઇટ નથી મુકાતું ને ઉડી નથી શકતો. તો મારા જે ખતરનાક ડોગ્સ છે એ લોકો કાલે એમની પાછળ પડ્યા હતા, પણ સમહાવ મેં એને બચાવી લીધું છે અને રાતે સેફ જગ્યાએ મૂકી રાખ્યું હતું. અને અત્યારે મેં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં ઇન્ફોર્મ કરી દીધું છે. તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટવાળા આગળનું પ્રોસિજર જે કાયદેસર થતું હશે એ કરશે. બટ ઓનેસ્ટલી સો બ્યુટીફુલ, સો બ્યુટીફુલ. એકદમ નજીકથી લે એનો ક્લોઝર. અને એનો આ પગ ઇન્જર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. જસ્ટ હેંગ જ થઈ ગયો, લબડી પડ્યો છે આ પગ આખું. અહીંયાથી કંઈક ઇન્જર છે. હોપફુલી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટવાળા આવીને એને લઈ જશે ને એને પ્રોપર ટ્રીટમેન્ટ આપશે. બાકી નેશનલ બર્ડ, it deserves to be a national bird. So beautiful. Thank you.